ગાંઠિયા તો તમે બહુ જ બધા ખાધા હશે, પણ શું ક્યારે આ રીતે કુંભળિયા ગાંઠિયા ખાધા છે? એક અલગ જ મસાલાની બનતી પેસ્ટ સાથે આજે આપણે કુંભળિયા ગાંઠિયા બનાવી લઈશું. એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ જશે. અને જો તમે આ રીતે બનાવશો ને તો પરફેક્ટ ગાંઠિયાનો તમારો કલર પણ આવશે, પોચા પણ થશે. જો ઘરમાં દાંત વગરના વડીલો કે તમે બાળકોને બહારના નમકીન કે ફરસાણ જો આપતા હોય ને તો આ રીતે જરૂરથી બનાવજો. તમે પણ આના માસ્ટર બની જશો. એટલા મસ્ત મજાના બનશે અને ઘરમાં પણ બધાને ભાવશે. તો એવા મસ્ત કુંભળિયા ગાંઠિયા બનાવવા માટે અહીંયા આપણે મિક્સર જારની અંદર પાલક એડ કરીશું. તમે આની અંદર વધારે ઓછો પાલક એડ કરી શકો છો, કેમ કે આપણે પાલકની પ્યુરી છે ને એ કલર માટે કરવાની હોય છે. નોર્મલ ફૂડ કલર પણ ઘણા લોકો એડ કરતા હોય છે, પણ આપણે આ રીતે નેચરલ એકદમ પાલક જ એડ કરીશું. પાલકને પહેલાં તો ધોઈને સાફ કરી લઈશું અને કોરી કરીને એડ કરવાની છે. એક મુઠ્ઠી જેટલા આપણે આ રીતે લીલા ધાણા દાંડી સાથે એડ કરવાના છે. એકદમ કૂણી છે એની પતલી પતલી જે દાંડલી હોય ને એ જ લેવાની છે. અને એક મુઠ્ઠી જેટલી લીલી મેથી લેવાની છે. અને હા, ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે મેથીથી કુંભળિયા ગાંઠિયા કડવા થશે, તો ના, જરાય કડવા નહીં થાય. આપણે વધારે મેથી નથી એડ કરી, આની સાથે બીજા મસાલા પણ એડ કરીશું, એટલે ગાંઠિયા છે ને એ જરાય કડવા નહીં થાય. એક મુઠ્ઠી જેટલો ફુદીનો એડ કરી લઈશું અને આ રીતે એક મોટો ટુકડો આદુનો લઈને એની છાલ કાઢીને વચ્ચેથી કટ કરીને એડ કરી લઈશું. 2 તીખા લીલા મરચાં એડ કરી લઈશું. જો ઘરમાં બાળકો કે વડીલો ખાવાના હોય તો તમે તીખું વધારે કે ઓછું એડ કરી શકો છો. હવે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરીને એકદમ ઘટ આ રીતની પ્યુરી તૈયાર કરી લઈશું. એકદમ ફાઇન કે એકદમ પતલી પ્યુરી નથી કરવાની, બસ આ રીતની કરવાની છે. આ પ્યુરીને તમે ચાળશો નહીં ને, ક્યાંક અંદર પાલકના રેશા હશે તો પણ ચાલશે, કેમ કે ગાંઠિયા છે ને એ આપણે ઝારાથી બનાવવાના છીએ. અને હા, જો તમે ગાંઠિયા ઝારાથી ના બનાવવાના હોય, તમારી પાસે સેવ પાડવાનો જે સંચો આવે છે એની અંદર જો તમે ગાંઠિયા બનાવવાના હોય ને તો પ્યુરીને ગાળી લેજો, એ પછી જ એડ કરજો. હવે આપણે એક વાસણની અંદર 500 ગ્રામ જેટલું ચાળેલું ચણાનું લોટ લઈ લઈશું. ઘરનો ચણાનો લોટ કે માર્કેટનો તૈયાર બેસન પણ તમે ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા ઘરનો ચણાનો લોટ લીધો છે, તો પણ રિઝલ્ટ હું તમને આગળ બતાવીશ. એકદમ પરફેક્ટ આવશે. માર્કેટનું બેસન જે આવે છે ને ઝીણું રેડીમેડ, એ પણ તમે લઈ શકો છો. વચ્ચે આ રીતે થોડી જગ્યા કરી લઈશું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. પણ હા, તમે ગમે તે ચણાનો લોટ લો છો એને ચાળવો ખૂબ જ જરૂરી છે, ગાંઠા કે કણી ના રહે એટલા માટે. હવે એની અંદર આપણે અડધો કપ ભરીને તેલ એડ કરી લઈશું. તો અહીંયા આપણે તેલને ઠંડુ જ લેવાનું છે, ગરમ તેલ નથી એડ કરવાનું. જો તમે ગરમ તેલ એડ કર્યું ને તો ગાંઠિયા તમારા એકદમ ચવડ, કડક અને લાલ થઈ જશે. અને એની અંદર એડ કરીશું અડધી ચમચી જેટલો ગાંઠિયાનો સોડા. કરિયાણાની દુકાને ઇઝીલી તમને મળી જશે. જો ના મળે, જો તમારી પાસે ક્યાંય પણ અવેલેબલ ના હોય, તો તમે અહીંયા 1/4 ચમચી જેટલો પાપડ ખાર પણ એડ કરી શકો છો. બંનેનું રિઝલ્ટ એકદમ સરખું જ આવશે. જો ગાંઠિયાનો સોડા તમારે એડ કરવો હોય તો અડધી ચમચી એડ કરી દેવાનો. 500 ગ્રામ લોટ સામે ઇનફ છે. હવે આ પેસ્ટને સરસ રીતે મિક્સ કરી લેવાની. એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે આ રીતે એક નાની ચમચી જેટલો આખો અજમો એડ કરી લઈશું. અજમાને તો અમે થોડો અચકચરો ખાંડીને પણ એડ કરી શકો અને આ રીતે મારા જેમ આખો પણ એડ કરી શકો. અને 1 ચમચી જેટલો અહીંયા આપણે મરી પાવડર એડ કરી લઈશું. મરી પાવડર અહીંયા આપણે ફ્રેશલી કૂટીને એડ કરીશું, જેનાથી ફ્લેવર અને ટેસ્ટ સરસ આવે. હવે આ રીતે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે જે વચ્ચે મિશ્રણ થયું ને એને પહેલાં એક મિક્સ કરીને પછી જ આપણે લોટ બાંધવાનો છે. લોટની ઉપર કોઈ વસ્તુ નથી એડ કરવાની, બસ આ રીતે મિશ્રણને મિક્સ કરી લઈશું. અને હવે હાથની મદદથી થોડો થોડો લોટ અંદર એડ કરતા જઈશું અને મસ્ત મજાનો લોટને બાંધી લઈશું. હવે લોટને એડ કરવા માટે આપણે અહીંયા પાણીની નથી જરૂર પડવાની. આપણે જે પ્યુરી બનાવીને એ પરફેક્ટ છે, એનાથી જ લોટ બંધાઈ જશે. હા, કદાચ તમને 1 થી 2 ચમચી જેટલું પાણીની જરૂર પડે ને તો તમારે ક્લીન પાણી લઈ લેવાનું. સરસ રીતે પહેલાં તો લોટને મિક્સ કરી લેવાનું. અને હું તમને પહેલાં તો લોટનું રિઝલ્ટ બતાવું કે જ્યારે પણ આ રીતે ગાંઠિયા બનાવતા હોય ને ત્યારે એનું તેલનું મોણ કેટલું રાખવાનું છે. જો તમે વધારે પડતું તેલનું મોણ રાખ્યું ને તો ગાંઠિયા તમે જ્યારે ખાશો ને ત્યારે મોઢામાં તમને જેમ તેલ આવે ને એવું લાગશે. પણ જો તમે આટલું જ તેલ એડ કરશો ને તો પરફેક્ટ રહેશે. આ રીતે એકદમ ટાઈટ મુઠ્ઠી વળવી જોઈએ. અને જ્યારે તમે મુઠ્ઠીને આ રીતે ભાંગો છો કે તોડો છો ને ત્યારે એકદમ લોટ છે ને ભીનો હોવો જોઈએ. રિઝલ્ટ તમારી સામે છે, હું તમને નજીકથી બતાવું છું. તમે જોઈ શકો છો લોટ જરાય કોરો ના હોવો જોઈએ એટલું આપણે તેલનું મોણ એડ કરવાનું છે. હવે જે આપણે બનાવેલી પ્યુરી છે ને એને થોડી થોડી 2 બેચમાં એડ કરીશું અને લોટને બાંધી લઈશું. એક સાથે એડ નહીં કરીએ, જેથી લોટ છે એ એકદમ સરસ રીતે પહેલાં ઢીલો ના થઈ જાય એટલા માટે. તો આ રીતે થોડી પ્યુરી આપણે એડ કરી લઈશું અને લોટને સરસ રીતે મિક્સ કરતા જઈશું અને બાંધી લઈશું. મેં અહીંયા ચણાનો લોટ જે છે એ ચાળીને લીધેલો છે, જેથી જરાય કે મોટા ગાંઠા નહીં રહે. તો બસ આ રીતે લોટને બાંધતા જઈશું. અને જે વધેલી પ્યુરી હતી ને એ
એ બધી જ એડ કરી દઈશું. અને જો તમને છતાંય એવું લાગે પાણીની જરૂર છે તો જારની અંદર 2 થી 3 ચમચી પાણી એડ કરીને મિક્સ કરીને તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે ગ્રીન કલર જે આવશે ને એ પાલકથી જ આવશે અને પાલકનો ફ્લેવર ટેસ્ટ એટલો સરસ આવશે. બધી વસ્તુ તો જે આપણે કુંભણિયા ભજીયા તો બનાવતા જોઈએ છીએ રેગ્યુલર, પણ જો આ રીતે ગાંઠિયા બનાવશો ને તો ભજીયા કરતાં પણ એક અલગ જ ફ્લેવર, એક અલગ જ ટેસ્ટ સાથે બનીને તૈયાર થઈ જશે. પહેલાં લોટને આ રીતે કડક બાંધી લેવાનો છે. હવે લોટને સાઈડ પર રાખીને થોડો એવો લોટ લઈ લઈશું અને 2 ચમચી જેટલું આપણે પાણી લઈશું. જો તમારી પાસે ગ્રેવી વધી હોય ને તો એ 1 ચમચી જેટલી તમે ગ્રેવી પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા 1 થી 2 ચમચી પાણી એડ કરીશ અને લોટને સરસ રીતે મિક્સ કરવાનો છે. હવે આ ગાંઠિયા છે ને એ આપણે માખણીયા ગાંઠિયા પણ તમે કહી શકો છો, અને જે આપણે રેગ્યુલર ચંપાકલી માખણીયા ગાંઠિયા બનાવતા હોઈએ છીએ ને એ પણ આ રીતે બનતા હોઈએ છીએ, પણ કુંભણિયા ગાંઠિયાની અંદર પેસ્ટ અને મસાલા થોડા અલગ હોય છે. તો એને પણ આ રીતે આપણે ફેટી લેવાનો છે એકદમ સરસ. લગભગ 3 થી 4 મિનિટ સુધી આ રીતે તમે મિક્સ કરશો ને એટલે લોટ છે ને એકદમ માખણ જેવો મસ્ત થઈ જશે અને થોડો કલર પણ લાઇટ થઈ જશે. જે પહેલાંનો લોટ છે એ હું તમને બતાવું છું તો રિઝલ્ટ તમે જોઈ શકો છો. આપણે ફેટેલો લોટ છે ને એ કેટલો મસ્ત મજાનો કલર પણ આછો થઈ ગયો છે અને એકદમ માખણ જેવો લોટ તૈયાર છે. હવે હું અહીંયા જે ગાંઠિયા બનાવી રહી છું એ આ રીતે જારામાં બનાવી રહી છું. જો તમારી પાસે જારો ના હોય તો જે સેવ પાડવાના સંચાની અંદર એકદમ મોટી જાળી આવે છે ને, જે આપણે રેગ્યુલર ભાવનગરી ગાંઠિયા બનાવીએ છીએ, તો એમાં પણ તમે બનાવી શકો છો. તો આ રીતે પહેલાં તો જારાને મૂકીને તેલ લગાવી લઈશું. થોડું એવું મિશ્રણ ઉપર એડ કરીને હથેળીની મદદથી આપણે ઘસવાનું છે. ગેસની ફ્લેમ જ્યારે તમે ગાંઠિયા બનાવો ત્યારે લો રાખવાની છે અને એ પછી તરત જ હાઈ ગેસની ફ્લેમ પર જ ગાંઠિયાને બંને સાઈડ સરસ રીતે ક્રિસ્પી કરવાના છે. તો આ રીતે આપણે એક જ ડાયરેક્શનમાં ઘસતું જવાનું છે, હાથને પાછો નથી લેવાનો. બસ આ રીતે તમે કરશો ને એટલે લાંબા આખા અને એકદમ મસ્ત ગાંઠિયા પડશે. જ્યારે તમે જારો આ રીતે ઊંચો કરશો ને ત્યારે તમને ખબર પડશે કે કેટલા સરસ રીતે ફૂલી પણ ગયા છે, કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. અને જો આપણા ગુજરાતીઓને તો સવારના નાસ્તાની અંદર આવા કુંભણિયા ગાંઠિયા મળી જાય ને તો લગભગ બીજું તો કંઈ જ ના જોઈએ. ગમે તે ઋતુ હોય ને આવા કુંભણિયા ગાંઠિયા બનાવીને ખાઓ ને તો તમને જલસો પડી જશે. જરૂરથી શિયાળો, ઉનાળો કે ચોમાસું હોય, ચા કે કોફી સાથે ખાવાની પણ મજા આવશે. જો ક્યારેય ના બનાવ્યા હોય ને તો એક વખત ખરેખર બનાવીને ટ્રાય કરજો. તમે આના ફેન થઈ જશો અને પહેલી વખતમાં પણ માસ્ટર બની જશો. એટલા સરસ બનશે. બંને સાઈડ આ રીતે પલટાવી લઈશું તો તમે જોઈ શકો છો એકદમ ફૂલીને દડા જેવા, પોચા રૂ જેવા ગાંઠિયા તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો. અને કેવી લાગી આજની કુંભણિયા ગાંઠિયાની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળી એક નવા વિડીયો સાથે. આવજો.